એટલે જે પૂછે છે એટલે પહોંચે જતી કેટલે પહોંચ્યો લે આપણે એટલે નવરાત્રી પર્વને સંયમનું પર્વ પણ બનાવવાનું. હા એ તો ચોખ્ખા ઘી જેવી વાત છે, બરાબર છે. આપણે સોશિયલ ડિસ્ટન્સ રાખીએ, હા એનું હું ચુસ્તપણે પાલન કરીશ, બરોબર છે. મેં રાખી લીધું છે એટલું તો. માસ્ક પહેરીએ. માસ્ક હા એ કેવું અમારા ઘરની જ છે કંપની માસ્ક બનાવ, પણ તમે સારું તો યાદ દેવડો આ શું ઉડતે ઘોડે કામ આવી દઉં તો ફટાફટ જઈને ટકસે ગયા અને ફટશે તો વાપસ, એટલે તમે ચિંતા ન કરો, ફટાફટ ઘરે આવી જઈશું. વારંવાર સાબુ કે સેનેટાઈઝર થી હાથ સાફ કરતા જ હા એનો અમે સાવચેતી રાખીએ, અમે હમણાં જ સેનેટાઈઝર થી હાથ સાફ કર્યા, પણ તમે પણ ધ્યાન રાખજો ને અંકલ. હા સારું, જય માતાજી. લે ભાઈ થઈ ગઈ વાત. કેટલે રહ્યો જતી ને? હા એ તો હજી ઘર જ છે. ઘંટો કરે મારે હમણાં વાત થઈ પેટ્રોલ પંપે ઉભો ના એના ઘરથી ના વડીલ એના પપ્પાએ ફોન ઉપાડ્યો તો શું કીધું નીકળે જતી? ના એવું તો કઈ કીધું નહીં, પણ હા એ કીધું કે સોશિયલ ડિસ્ટન્સિંગ રાખજો, માસ્ક પહેરજો અને વારંવાર સેનેટાઈઝર થી હાથ લૂછ્યા કરજો. પછી કઈ બોલે નહીં તો મેં ફોન કટ કરી દીધો. અલ્યા એ કોલર ટ્યુન કોરોના ની અત્યારે વિજયભાઈ બોલાયા. અચ્છા એટલે જતીન નો ફોન એ વિજયભાઈ રૂપાણી ના ઘરે પડ્યો? અલ્યા એ કોલર ટ્યુન એન ભાઈ બોલે જ જતીન. અચ્છા એટલે જતીન ના ઘરની આગળ વિજયભાઈ રૂપાણીએ ઘર લીધે. ये मैं कर लेता हूँ, तू जैन ड्रीम युगा बाइक काढ. હા અલ્યા ભાઈ પણ હું શું કહું, એ ડ્રીમ યુગા તો આપણું ઓલું બેંકનો હપ્તો છૂટી ગયો હતો ને છેલ્લે મહિને ભરવાનો, તે લોકો લઈ ગયા તો આપણી સપનાની સાયકલ કાઢું. હા જતીન કેટલે નીચે જ ઉભો હોય તો ફોન કર ને ઓપાર આવું છું નીચે, આપણે બે જ જવાનું. કેમ ભાઈ બે જમો ને કેમ નહીં લઈ જતા તમે? સાર ના હોય તારે સીએમ જોડે વાતો થાય, તું અંડરગ્રાઉન્ડ રે બરાબર, કોઈ બી ફોન લગાવીશ ને એ જ ઉપાડશે, તું વાત કર. જો મેન હા હમણાં વાત થઈ હતી ને આપણે એ જ બોલું. હા એ સેનિટાઈઝર થી પાછા હાથ ધોઈ નાખ્યા. તમે જો મજામાં ને?